તો વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદયના આવા જ વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલ JSK ગુરુકુલને આજે જ સબસ્ક્રાઇબ કરો અને આ બેલ આઇકનને ક્લિક કરો. જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, JSK ગુરુકુલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ભણવાના છીએ જવાહર નવોદયમાં અંકગણિત, એમાં ચેપ્ટર નંબર 7 એનો છેલ્લો લેક્ચર છે આજે. તો પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા જે પ્રશ્નો છે કે જે ટાઈપના પ્રશ્નો વારે વારે પૂછાતા હોય છે એમાંથી આ 17મા પ્રશ્નમાં પૂછ્યું છે કે આના ગુણ્યા આની બરાબર શું થાય છે. તો સાદુરૂપ આપીએ તો 140.75 ગુણ્યા 0.01. તો 140.75 છે તો પોઈન્ટ પછી કેટલા આંકડા છે? 2 આંકડા છે. તો છેદમાં કેટલા આવશે? 100 આવશે. અહીં 1 ના છેદમાં કેટલા આવશે? તો પોઈન્ટ પછી 2 આંકડા છે તો 1 ના છેદમાં કેટલા આવશે? 100 આવશે. હવે અંશનો અંશ સાથે ગુણાકાર થાય, છેદનો છેદ સાથે ગુણાકાર થાય. તો આનો 1 સાથે ગુણાકાર કરો તો 14,075 જ આવે. અને 100 ગુણ્યા 100 એટલે 2 મીંડા છે, એના 2 ને 2 કેટલા મીંડા થઈ ગયા? 4. 100 ગુણ્યા 100 એટલે 10,000. હવે આ જે 14,075 છે એમાં કેટલા પોઈન્ટ કપાશે? છેદમાં 4 મીંડા હોય તો 4 પોઈન્ટ કપાય. તો આપણે પોઈન્ટ પછી 4 સંખ્યા આવશે તો 14,075 એમાં આપણે આ પહેલી સંખ્યા, બીજી, ત્રીજી, ચોથી અને પછી આપણે પોઈન્ટ લખવાનો. અહીંયા પોઈન્ટ આવશે. સમજાઈ ગયું? તો હવે ફાઇનલ આપણે લખીએ પોઈન્ટ પછી 4 સંખ્યા. તો 5, 7, 0, 4 4 સંખ્યા થઈ ગઈ, પછી પોઈન્ટ, પછી 1. તો આ આપણો ફાઇનલ જવાબ. તો આવો જવાબ ક્યાં છે? ઓપ્શન નંબર સી સાચો છે. હવે 18મો જોઈએ. 18માં પૂછ્યું છે કે આના ગુણ્યા આની કિંમત કેટલી? તો 0.9 એટલે કે 0.9 ભાગ્યા 0.3 ગુણ્યા 0.3. હવે 0. આને શું કહેવાય? 0.9 ને પોઈન્ટ પછી 1 અંક છે તો એને લખાય 9/10. અહીંયા 3/10, અહીંયા 3/10. હવે અંશનો અંશ સાથે ગુણાકાર આવશે અને છેદનો છેદ સાથે ગુણાકાર થશે. તો કૌંસની અંદર સાદુરૂપ આપીએ 9/10, અહીંયા ભાગ્યા 3/10 હતા, એમાં 3 નો 3 સાથે કરો તો 3 તેરી 9 અને 10 ગુણ્યા 10 કેટલા થઈ જશે? 100 થઈ જશે. બરોબર. હવે જુઓ તો અહીંયા જે ભાગાકાર છે એની પછીના સ્ટેપમાં આપણે ગુણાકાર કરશું. તો 9/10 ભાગાકારની જગ્યાએ શું કર્યું? મેં ગુણાકાર કર્યું. તો ગુણાકાર કરીશ તો 100 ઉપર જશે અને 9 નીચે આવશે. મીંડું મીંડું ઉડી ગયું, 9 ઉડી ગયા. તો અંશમાં કેટલા વધ્યા? 10 વધ્યા. તો 10 આપણો જવાબ. કયો ઓપ્શન સાચો છે? ઓપ્શન નંબર ડી. હવે એમ પૂછ્યું છે તમને કે 12.1/16 નું સમતુલ્ય મૂલ્ય. તો ચાલો આનું સમતુલ્ય. તો સમતુલ્ય એટલે શું? આનું મતલબ શું થાય ખબર? 12 આખા છે વત્તા 1/16 થાય. સમજાઈ ગયું? 12 આખા છે વત્તા 1/16. હવે 16 ના આપણે ભાગ પાડીએ તો 16 ના ભાગ પડે 2 દુ 4 દુ 16, સોરી 4 દુ 8 દુ 16. આવી રીતના ભાગ પડે. જો આપણે પાડીને બતાવો. 16 ના ભાગ પાડીએ 8 દુ 16, 4 દુ 8, 2 દુ 4 અને 2 એકા 2. તો કેટલી વાર ભાગ પડ્યા? 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16. આ એના અવયવ પડે 2 2 2 2. હવે આપણે દશાંશ લાવવું હોય તો 2 અને 5 ની જોડી કરવી પડે. જેટલા બગડા હોય એટલા આપણે પાંચડા લાવવા પડે. તો હું અહીંયા આ તો 12 તો આખા છે જ એટલે આને આપણે કાંઈ જ કરવાનું નથી. આમાં જુઓ તો આમાં આપણે શું કરવાનું છે કે જેટલા બગડા છે એટલા આપણે પાંચડા લાવવાના છે. તો મેં આ 16 ની જગ્યાએ આ લખ્યું છે 2 2 2 4 વાર. 2 દુ 4 દુ 8 દુ 16. રેડી. હવે દશાંશ નિરૂપણ કરવું હોય, જો અહીંયા લખ્યું છે શું? દશાંશ રૂપ આપવાનું. દશાંશ માટે જેટલા બગડા છે એટલા પાંચડા. 1 2 3 4.
જો છેદમાં પાંચડા મૂકો તો અંશમાં પણ પાંચડા મૂકવા પડે. રેડી? જેટલા છેદમાં પાંચડા એટલા અંશમાં. હવે શું થશે જુઓ, આ બે ની જોડી થઈ જશે. 5 દુ 10, પાછી બીજી જોડી 5 દુ 10, 5 દુ 10 અને 5 દુ 10. તો 5 અને 2 ની જોડી થઈ ગઈ. 5 દુ 10, 5 દુ 10 એવી 4 જોડી થઈ ગઈ. રેડી? 12 વત્તા અંશમાં શું વધ્યું? 5 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5. છેદમાં 5 દુ 10, પાછું 5 દુ 10, પાછું 5 દુ 10, પાછું 5 દુ 10. રેડી? તો આગળ જોઈએ, અંશમાં ગુણાકાર કરીએ તો આ બધાનો ગુણાકાર કેટલો આવે? 5 5 25, 25 5 125, 25 25, 25 5 125, 125 5 625. છેદમાં 10 ગુણ્યા 10 ગુણ્યા 10 4 વાર કરો એટલે કેટલા મીંડા થઈ જશે? 4 મીંડા. ચાલો, પોઈન્ટ પછી કેટલા અંક આપવાના? તો કે 4 અંક હોવા પડે. 4 છેદમાં 10,000 હોય એટલે છેદમાં 4 મીંડા છે એટલે પોઈન્ટ પછી આંકડા કેટલા હોવા પડે? 4. આ 1 2 3 અને આ ચોથો આંકડો અને પછી મૂકવાનો પોઈન્ટ. તો કેટલો જવાબ આવ્યો? 0.0625. હવે આ બંનેનો સરવાળો 12 વત્તા 0.0625. 12 પછી કાંઈ નથી. તો 12 પછી કાંઈ ન હોય તો શું કહેવાય? 0 0 કહેવાય. તો સરવાળો કરીએ 5 2 6 0.21. તો આ આપણો જવાબ આવ્યો. આ બેનો 12 વત્તા 0.625 નો સરવાળો શું આવ્યો? 12.0625. આ બેનો સરવાળો. રેડી? તો આવો ઓપ્શન કયો છે? 12.0625. તો આપણો ઓપ્શન છે સી સાચો છે. કયો ઓપ્શન સાચો છે? ઓપ્શન નંબર સી. હવે જોઈએ 20મો સવાલ. 20માં શું કીધું છે? જો 7.7, 7.07, 7.007, 77.0077 બધાનો સરવાળો કરવા. તો આપણે પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો પડે એવો આપણો નિયમ છે. બરોબર? હવે જો 7.007 પછી 77.0077. તો પોઈન્ટની નીચે જ પોઈન્ટ આવ્યો છે. જો આ લાઈનમાં તમે પોઈન્ટની નીચે જ પોઈન્ટ આવવા પડે. હવે આપણે બાકીની બધી જગ્યા જે વધી છે, અહીંયા પોઈન્ટ પર 4 આંકડા છે તો અહીંયા 4 આંકડા કરવા માટે જે જગ્યા ઘટે ત્યાં શું મૂકી દેવાના? 0 મૂકી દેવાના. પોઈન્ટ પછી 4 આંકડા એકમાં હોય બધાને 4 કરવા માટે ઘટતી જગ્યામાં 0 મૂકી દેવા. તો આ લાઈનમાં સરવાળો કરીએ તો કેટલો આવ્યો? 7. પછી આ લાઈનમાં સરવાળો કરીએ તો કેટલો આવે છે? 7 ને 7 14 નો 4 વધી 1. સરવાળો કરીએ 1 ને 7 8. તો આ લાઈનમાં સરવાળો કેટલો આવ્યો? 8. પછી આ લાઈનમાં સરવાળો કેટલો આવે છે? અહીંયા એક હતા ને, આ લાઈનમાં સરવાળો કેટલો આવ્યો? 7 પોઈન્ટ. હવે આ લાઈનમાં 7 ને 7 14 ને 7 21, 21 ને 7 ને 7 14 ને 7 21, 21 ને 7 28. 28 નો 8 વધી 2. હવે આ લાઈનનો સરવાળો કરીએ તો 7 8 ને 9. તો કેટલો જવાબ આવ્યો? 98.7847. તો કયો ઓપ્શન સાચો છે? ઓપ્શન નંબર બી સાચો છે. ઓકે. હવે જોઈએ 21મો સવાલ. 21માં સવાલમાં શું છે? તો કે આના ગુણ્યા આ બરાબર આવું આપેલું છે. તો આની કિંમત શોધવાની છે. ચાલો પહેલા આપણે લખી નાખીએ જેની કિંમત શોધવાની છે એને. 27.72 ભાગ્યા 1.8. તો 27.72 છે. તો 27 પોઈન્ટ પછી 2 આંકડા છે તો છેદમાં કેટલા આવશે? 100 આવશે. અહીંયા ભાગાકાર છે. ભાગાકારનો જો મારે ગુણાકાર કરું એટલે સોરી અત્યારે આપણે નથી કરવું. પહેલા ભાગાકારનો ભાગાકાર જ રહેવાનો. આપણે કંઈ કરવું નથી. અને પછીના સ્ટેપમાં ગુણાકાર કરશું. અત્યારે ભાગાકાર રહેવા દો. અત્યારે લખીશ પોઈન્ટ પછી એક આંકડો છે તો 18/10. હવે આપણે ભાગાકારમાંથી ગુણાકાર કરીએ.
ભાગાકારને કાઢી નાખશું, એની જગ્યાએ ગુણાકાર. તો 10 ઉપર જશે અને 18 નીચે આવશે. હવે જો 10 નું એક મીંડું ને 100 નું એક મીંડું, બે નું એક મીંડું ઉડી ગયું. હવે તો આપણે જે આ 2772 છેદમાં 18, 18 ક્યાં છે? છેદમાં. તો આની કિંમત કેટલી આવે? તો એ તમને સવાલમાં આપ્યું છે. જો 154, હું આ બીજા કલરથી લખું છું, 154 ગુણ્યા 18 છે 2772. આ 18 જે છે ગુણાકારમાં છે, પહેલી બાદ જાય તો ભાગાકારમાં જશે. બરોબર, 18 ગુણાકારમાં છે, પહેલી બાદ જાય તો ભાગાકારમાં જશે. તો 154 એકલો થઈ ગયો 2772 ને 18 પહેલી બાદ ગયા તો છેદમાં આવી ગયા. તો આના છેદમાં એની કિંમત શું લખી શકાય? 154. વચ્ચે શું છે? બરાબરની નિશાની. એનો મતલબ શું થાય કે આ બે સરખા છે. તો હું આની જગ્યાએ લખી શકું 2772 ના છેદમાં 18, એની જગ્યાએ શું લખી શકાય? 154. તો ચાલો હું લખીશ અહીંયા શું? 154 2772 છેદમાં 18 ની જગ્યાએ શું લખીશ? 154 અને નીચે 10 હતા. રેડી? એની જગ્યાએ મેં 154 લખી દીધું, છેદમાં 10 હતા તો 10 લખ્યા. હવે 154 ના છેદમાં 10 તો 1 પોઈન્ટ કાપવાનો, તો કેટલા થશે? 15.4 જવાબ આવશે. 15.4. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે 7મું ચેપ્ટર પૂરું થાય છે. 7મા ચેપ્ટરમાં તો દશાંશ અપૂર્ણાંક અને તેના પરની મૂળભૂત ક્રિયાઓ. તો મસ્ત વિડીયો જોજો વિદ્યાર્થી મિત્રો અને પ્રેક્ટિસ કરજો. આગળ મળશું આપણે ચેપ્ટર નંબર 8માં. જય શ્રી કૃષ્ણ.